વ્હાઈટ પટ્ટા લીધો જો ઉપરના કાચમાં તો એક આંખથી જોવું જોઈએ ને. આપો એક્સિડન્ટ અંકલજી તમારે બ્રેક મારવી પડે આનામાં. આ પગ ઉપર ચડાઈને બેઠો છો. બરાબર. જવા દે એની સ્પીડમાં જ વાંધો નહીં. બીજા માટે લઈ લો. ના લેવાય બીજો શેના માટે નહીં હજી તો જવા દે. ચાલે છે ગાડી તો. હા રનિંગ છે તો ભાઈ રાખો તો હાલ ચો બદલવાની જરૂર છે. ના આગળથી ટર્ન લેવાનો. હજી તો બહુ વાર છે. હજુ પહેલેથી સાવધાન છે.